हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું સ્વાદિષ્ટ નવા મસાલા સાથે ભીંડાનું શાક। નથી તમારે મસાલો ભરવાની ઝંઝટ કે નથી વધારાની કોઈ મહેનત કરવી, એકદમ નવી રીતે ભીંડાનું શાક બનેલું છે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે ભીંડાનું શાક। તો સ્પેશિયલ ભીંડાનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ ભીંડા લીધા છે। ભીંડાનો ઉપયોગ કરતા પહેલાં ભીંડાને સારી રીતે ધોઈ અને ચોખ્ખા કપડાથી લૂછી અને સાફ કરી લેવાના। ફ્રેન્ડ્સ, અત્યારે દરેક વેજીટેબલમાં પુષ્કળ પ્રમાણમાં દવાનો છંટકાવ થતો હોય છે, એટલે દરેક વેજીટેબલને સારી રીતે ધોવા જરૂરી છે। ભીંડા જ્યારે તમે ખરીદી કરો ને ત્યારે આ રીતે એકદમ કૂણા અને તાજા લેવાના। ભીંડા કૂણા છે એ કઈ રીતે ખબર પડે એ ચેક કરવા માટે તમે ભીંડાની સીંગ આ રીતે થોડી પ્રેસ કરશો ને તો અહીંયા તમે જુઓ કે ભીંડાની સીંગ સરસ પ્રેસ થઈ જાય છે, મીન્સ કે આ ભીંડા સરસ કૂણા છે। પણ જો ભીંડા પાકા અને કડક હશે ને તો સીંગને તમે આ રીતે પ્રેસ કરશો ને તો બિલકુલ પ્રેસ નહીં થાય અને બિયાનો મોટો મોટો ભાગ તમને ઉપરના ભાગમાં પણ દેખાશે। એટલે ભીંડાની ખરીદી કરવા ટાઈમે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું। તો ભીંડા આપણે સમારી લેશું। લીધેલા ભીંડા સાઈડ પર રાખી દેશું। આનો આગળ અને પાછળનો ભાગ અલગ કરી વચ્ચે એક કટ લગાવી અને બે ભાગમાં ડિવાઈડ કરી લેશું। આ રીતે આપણે બધા જ ભીંડા સમારી લેશું। તો અહીંયા બધા ભીંડા સમારી લીધા છે। ભીંડાના આ રીતે બે ભાગ કરી અને વચ્ચે કટ લગાવવાનું કારણ એ છે કે જો કોઈ ભીંડા વચ્ચે ખરાબ હશે ને તો એ પણ તમે દૂર કરી શકશો। અને વચ્ચે કટ લગાવીને જ્યારે શાક બનાવશો ને તો ભીંડા અંદર સુધી કૂક થઈ જશે। ફ્રેન્ડ્સ, આ શાક એકદમ નવી રીતે બનવાનું છે। તમારેલા ભીંડા સાઈડ પર રાખી દેશું અને એક સ્પેશિયલ મસાલો બનાવી લેશું। તો આ સ્પેશિયલ મસાલો બનાવવા માટે 1.5 ચમચી લાલ મરચું પાવડર। લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। ભીંડાનું શાક થોડું સ્પાઇસી હશે ને તો વધારે ટેસ્ટી લાગશે। સાથે 1.5 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું। આ શાકમાં ધાણા જીરુંનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે થોડું પ્રમાણ વધારે રાખશું। અડધી ચમચી હળદર અને ચવાણુંનો ભૂકો અત્યારે મેં 2 ચમચી લીધેલો છે। ચવાણુંમાં બધા જ મસાલા આવેલા હોય છે, એટલે આ શાકનો સ્વાદ એકદમ વધારી દેશે। એની સાથે જ ઘરનું જમાવેલું મોટી 1 ચમચી દહીં ઉમેરશું। અત્યારે આપણે મીઠું નહીં ઉમેરીએ, મીઠું આગળ ઉમેરશું। તો આ બધા મસાલા દહીં સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું। મસાલા મિક્સ કરતાં મને થોડું ડ્રાય લાગી રહ્યું છે તો 2 ચમચી પાણી પણ ઉમેરી દેશું। આ રીતે તમે મસાલા પેસ્ટ બનાવીને રાખશો ને એટલે મસાલા એકદમ સરસ ફૂલી જશે અને શાકનો સ્વાદ અનેક ગણો વધી જશે। ફ્રેન્ડ્સ, હું એક વાત તમને સજેસ્ટ કરીશ કે બને ત્યાં સુધી ભીંડાના શાકમાં ચણાનો લોટનો ઉપયોગ ઓછો કરવાનો, કારણ કે ચણાનો લોટ જ્યારે તમે શાકમાં ઉમેરો ને તો શાકમાં ઉમેરેલું બધું જ તેલ એબ્ઝોર્બ કરી લે, એથી તમારે શાકમાં તેલનું પ્રમાણ વધારે રાખવું પડે। જો તમે કોઈ પણ ફરસાણનો ઉપયોગ કરશો ને તો તેલ તમારું ઉભરીને આવશે, ઓછા તેલ મસાલામાં પણ તમારું શાક વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે। હવે જે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે ને એ મસાલા પેસ્ટ સાઈડ પર રાખી દેશું અને હવે શાક બનાવી લેશું। શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં 4 થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરશું। ભીંડાના શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું પડે છે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછા તેલમાં પણ આ શાક બનાવી શકો છો। તેલ ગરમ થાય ને એટલે સમારેલો ભીંડો આપણે તેલમાં ઉમેરી દઈશું અને ભીંડા તેલમાં એકદમ સરસ સાંતળી લેશું। આ રીતે તમે ભીંડા તેલમાં સાંતળી લેશો ને એટલે ભીંડામાં રહેલી ચીકાશ એકદમ દૂર થઈ જશે। ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સનું કહેવું છે કે ભીંડાનું શાક બનાવીએ ને તો ચીકણું જ બને છે, ઘણી બધી વસ્તુ ઉમેરીએ ને તો ભીંડાની ચીકાશ નથી જતી। પણ આજે જે શાકની રેસીપી હું તમારી સાથે શેર કરું છું ને એમાં તમે પહેલી જ વખત મારી રીતે બનાવશો ને તો પણ તમારું ભીંડાનું શાક બિલકુલ ચીકણું નહીં થાય અને એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય। આપણે વચ્ચે કટ લગાવીને ભીંડા સમારેલા છે ને એટલે ભીંડાને કૂક થતાં વધારે સમય પણ નહીં લાગે। અહીંયા મેં 3 થી 4 મિનિટ સુધી ભીંડાને તેલ સાથે સરસ સાંતળી લીધા છે અને તમે જુઓ કે ભીંડાની બધી જ ચીકાશ દૂર થઈ ગઈ છે। તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ, આ રીતે ચમચામાં રાખીને જ હું તમને બતાવું છું કે બિલકુલ ચીકાશ નથી રહી ભીંડામાં। 40 થી 50% જેટલા ભીંડા કૂક થઈ જાય ને એટલે આપણે એક પ્લેટમાં લઈ લેશું। તો અહીંયા બધા જ ભીંડા એક પ્લેટમાં કાઢી લીધા છે। બાકી બચેલા તેલમાં અડધી ચમચી રાઈ જીરું ઉમેરશું। રાઈ જીરું સરસ કકડી જાય ને એટલે ચપટી હિંગ ઉમેરશું અને અહીંયા મેં 6 થી 7 કળી લસણ અધકચરી ખાંડી લીધેલી છે। ફ્રેન્ડ્સ, અત્યારે આપણે લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કરવાનો છે, પણ તમે જો લસણ ડુંગળી ના ખાતા હોય
તો લસણ ડુંગળી વગર પણ તમે આ શાક સરસ બનાવી જ શકો છો. લસણ પણ આ રીતે ખાયણી દસ્તામાં અધકચરું ખાંડેલું છે, તમે જોઈ શકો છો. બારીક પેસ્ટ કરતાં આ રીતે ખાંડેલા લસણનો ટેસ્ટ ભીંડાના શાકમાં બહુ મસ્ત આવે છે. તળાઈ જાય ને એટલે એક મીડિયમ સાઇઝની ડુંગળી બારીક ચોપ કરીને લીધેલી છે, એ પણ ઉમેરી દેશું. તો હું તમારી સાથે અલગ અલગ પ્રકારના અનેક શાકની રેસીપીઓ શેર કરતી હોઉં છું. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયો જો તમને પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. ફ્રેન્ડ્સ, તમે બેચલર હોય કે નવી નવી રસોઈ શીખતા હોય, મારા વિડીયો તમને ઘણા ઉપયોગી થશે. તો વિડીયોને જોતા રહો અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર પણ કરતા રહો. લસણ ડુંગળી આપણે સરસ સાંતળી લીધા છે. હવે આપણે મસાલા સાથે મીઠાનો ઉપયોગ નહોતો કરેલો, તો અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. થોડું મીઠું અત્યારે ડુંગળી સાથે ઉમેરી દેશો ને એટલે ડુંગળી ઝડપથી સોફ્ટ થઈ જશે. કોઈ પણ શાકમાં તમે લસણ, ડુંગળી કે ટમેટાં ત્રણેય વસ્તુમાંથી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા હોય, એકદમ સરસ સંતળાઈ જાય, શાકમાં ઉમેરેલું બધું તેલ છૂટું પડી જાય ને પછી જ આગળની પ્રોસેસ કરવાની. ફ્રેન્ડ્સ, મારા લગભગ બધા વિડીયોમાં હું તમને ટકોર કરતી હોઉં છું કે શાક એ નહીં હોય, મસાલા એ નહીં હોય, પણ ટેસ્ટમાં ઘણો બધો ફરક પડી જાય. બસ અમુક થોડી બાબત તમે ધ્યાનમાં રાખો ને તો તમારું શાક પણ હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે ને એટલું મસ્ત તૈયાર થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળી અને લસણ એકદમ મસ્ત સંતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. સોરી ફ્રેન્ડ્સ, આ ટાઈમે મારો વિડીયો થોડી વાર બંધ થઈ ગયો હતો. જે આપણે મસાલા પેસ્ટ બનાવી રાખેલી ને એ મસાલા પેસ્ટ સાથે મેં 2 ચમચી પાણી ઉમેરી અને મસાલા પેસ્ટ થોડી પાતળી કરી અને અત્યારે કડાઈમાં ઉમેરી દીધી છે. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની અને મસાલા પેસ્ટ આપણે એકદમ સરસ સાંતળી લેવાની છે, જેથી મસાલા સરસ સંતળાઈ જાય અને એકદમ મસ્ત ફ્લેવરફુલ આપણું શાક તૈયાર થાય. હવે અહીંયા બધું મિક્સ કરી દીધા પછી 1 થી 2 મિનિટ સુધી આપણે ઢાંકણ ઢાંકી દેશું, જેથી શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી જાય. એકાદી 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે શાકમાં ઉમેરેલું બધું જ તેલ ગ્રેવીમાંથી છૂટું પડી ગયું છે. આટલી મસ્ત ગ્રેવી તૈયાર થાય ને તો તમારું શાક એકદમ સ્વાદિષ્ટ જ તૈયાર થાય. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ રીતે ચમચો ફેરવવા છતાં પણ બધું જ તેલ છૂટું ને છૂટું રહે છે, મીન્સ કે આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ છે. હવે આ રીતે આપણી ગ્રેવી તૈયાર થઈ જાય ને એટલે જે આપણે સાંતળીને રાખેલા ભીંડા છે ને એ કડાઈમાં ઉમેરી દેશું અને ભીંડા પણ એકદમ મસ્ત મિક્સ કરી લેશું. પહેલાંથી ટેન્શન હોય કે મસાલો કરવો, ભીંડો ભરવો, શાક બનાવવું બહુ જ સમય લાગી જતો હોય, પણ તમે આ રીતે જો ભીંડો બનાવશો ને તો આંગળા ચાટીને ખાશો એટલું મસ્ત આપણું આ શાક તૈયાર થશે. ભીંડાને ગ્રેવી સાથે સરસ મિક્સ કરી દીધા છે. ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી મસાલાની એકદમ મસ્ત ફ્લેવર ભીંડા સાથે સરસથી મિક્સ થઈ જાય. આ ટાઈમે પણ ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો જુઓ ફ્રેન્ડ્સ, શાકમાં ઉમેરેલું બધું જ તેલ આ રીતે ઉપર આવી ગયું છે અને તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે બિલકુલ ચીકાશ વગરનું આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. ભીંડા એકદમ સરસ કૂક થઈ ગયેલા હોવાથી હળવા હાથે જ આ રીતે આપણે ઉપર નીચે કરવાના, જેથી ભીંડાની સીંગ એકેય તૂટે નહીં. અહીંયા બધું એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે છેલ્લે અડધા લીંબુનો રસ ઉમેરશું. થોડું લીંબુનો રસ ઉમેરશો ને તો પણ ભીંડાના શાકમાં થોડી ઘણી ચીકાશ રહેલી હશે ને એ પણ દૂર થઈ જશે. આ શાકમાં આપણે દહીં અને લીંબુ બંનેનો ઉપયોગ કરેલો છે. બધા ટેસ્ટને બેલેન્સ કરવા 1 ચમચી ખાંડ પણ ઉમેરશું, પરંતુ જો તમને શાકમાં ગળાશ પસંદ ના હોય તો ખાંડ નહીં ઉમેરવાની. બસ થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરીશું અને હળવા હાથે બધું સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલું મસ્ત આપણું આ ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. શાક સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, શાક સર્વ કરું છું ત્યાં જ તમારા મોઢામાં પાણી આવી ગયું ને? એક વખત ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ઘરના બધા આંગળા ચાટીને ખાઈને એટલું મસ્ત આપણું આ શાક તૈયાર થાય છે. અને તમે જોયું ને કે આપણે સિમ્પલ મસાલા સાથે જ આ શાક બનાવેલું છે, વધારે કોઈ જાતની તામઝામ કરેલી નથી. તો પણ શાકનો લુક જોતાં જ તમને આઈડિયા આવી જતો હશે કે આપણું શાક કેટલું મસ્ત તૈયાર થયેલું છે. તો તૈયાર છે ઓછા તેલ મસાલામાં વધારે સ્વાદિષ્ટ ભીંડાનું શાક.
આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો ભીંડાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.